નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રયાસ ચેનલમાં આપનું સ્વાગત છે। આજે તારીખ 2 ડિસેમ્બર 2023 સવારના મહત્વના હવામાન સમાચાર ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો। આગામી 3 દિવસમાં રાજ્યના કેટલાક ભાગોમાં થશે માવઠું, હવામાન વિભાગની આજની આગાહી। રાજ્યના દાહોદ અને મહીસાગરમાં આજે કમોસમી વરસાદ નોંધાયો છે, ત્યારે અમદાવાદ હવામાન વિભાગે આજે ગુજરાતના હવામાન અંગેની આગાહીમાં હજી 3 દિવસ રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠું થવાની આગાહી કરવામાં આવી છે। અમદાવાદ હવામાન વિભાગના ડાયરેક્ટર ડૉક્ટર મનોરમા મોહંતી દ્વારા આગામી 7 દિવસ અંગેની આગાહી કરવામાં આવી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે આગામી 7 દિવસ ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની સંભાવના નથી, પરંતુ કેટલાક જિલ્લાઓ જેમ કે દાહોદ, પંચમહાલ, લીમખેડામાં આજે હળવો વરસાદ થઈ શકે છે। આ સાથે તેમણે ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદ થવાની સંભાવના નથી, પરંતુ હળવો વરસાદ થવાની આગાહી છે તેમ પણ જણાવ્યું છે। મનોરમા મોહંતીએ વધુમાં જણાવતા કહ્યું છે કે આગામી 2-3 દિવસમાં વડોદરા અને ભરૂચમાં વરસાદ થઈ શકે છે। આ સાથે તેમણે 24 કલાકમાં માવઠાની આગાહી વ્યક્ત કરતા જણાવ્યું છે કે આજે 24 કલાકમાં દાહોદ, મહીસાગર, ખેડા અને પંચમહાલમાં કમોસમી વરસાદ થઈ શકે છે। આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે નોર્થ ઇસ્ટ એરેબિયન સાગરમાં હાલ એક સર્ક્યુલેશન છે, જેના કારણે સામાન્ય વરસાદ પડી રહ્યો છે। આગામી 3 દિવસમાં રાતનું તાપમાન વધશે અને ચોથા દિવસથી તાપમાનમાં ઘટાડો થવાની શક્યતા છે। 3 દિવસ સુધી 2 થી 3 ડિગ્રી દિવસના ટેમ્પરેચરમાં વધારો થશે, જે બાદ 2 થી 3 ડિગ્રી તાપમાન ઘટવાની શક્યતા છે। અત્યાર સુધીની સિઝનનું સૌથી ઓછું તાપમાન નલિયામાં 12.2 ડિગ્રી નોંધાયું છે। આ ઉપરાંત અમદાવાદમાં લઘુત્તમ તાપમાન 19.6 ડિગ્રી અને મહત્તમ તાપમાન 24 ડિગ્રી, જ્યારે ગાંધીનગરમાં પણ 19.8 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું। તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર। ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો ખેડૂત પ્રયાસ યુટ્યુબ ચેનલ।